ફોટા પાછળ આગ લાગે અને ટેક્સ એનિમેશનવાળું સ્ટેટસ બનાવતા શીખીશું મિત્રો। એના માટે એલાઇટ મોશન એપની જરૂર પડશે મિત્રો। અને હા, ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો। તો ચલો હવે આપણે એલાઇટ મોશન એપ ઓપન કરીશું મિત્રો। એપ ઓપન કર્યા પછી આવું ઇન્ટરફેસ આવશે મિત્રો। પ્લસનો આઇકન દબાવી દેવાનું, આપણે 9.16નો રેશિયો લઈ લેવાનો અને ક્રિએટ પ્રોજેક્ટ પર ઓકે આપી દેવાનું। એક ફોટો લઈ લઈશું મિત્રો આપણે। હવે ઇમેજ એન્ડ વિડીયોમાં જઈશું, વિઝ્યુઅલમાં જઈશું મિત્રો। ફોટો લીધા પછી પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો। 3 ડોટ પર ઓકે આપી ફિલ સ્ક્રીન કરી લેવાનું। હવે આ ફોટાની પીએનજી આપણે લઈ લઈશું એક મિત્રો। તમને ફોટાની પીએનજી બનાવતા ના આવડે તો કોમેન્ટ કરી દેજો, હું એનો પણ વિડીયો બનાવી દઈશ મિત્રો। આ ફોટાની આપણે પીએનજી લઈ લઈશું, પ્લસનો આઇકન દબાવીશું, ઇમેજ એન્ડ વિડીયોમાં જઈશું, વિઝ્યુઅલમાં જઈશું મિત્રો। પ્લસનો આઇકન દબાવી દેવાનું, 3 ડોટ પર ઓકે આપી ફિલ સ્ક્રીન કરી લેવાનું મિત્રો। હવે આપણે એક સોંગ એડ કરી લઈશું પહેલાં મિત્રો। પ્લસનો આઇકન દબાવીશું, ઓડિયોમાંથી લઈ શકો છો, ઇમેજ એન્ડ વિડીયોમાંથી પણ તમે લઈ શકો છો મિત્રો। હું ઇમેજ એન્ડ વિડીયોમાંથી લઈ લઉં છું। પ્લસનો આઇકન દબાવી દેવાનું મિત્રો, 3 ડોટ પર ઓકે આપવાનું, એક્સ્ટ્રા ઓડિયો કરી લેવાનું મિત્રો। વિડીયો પર ટચ કરી ડિલીટના ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો, એટલે વિડીયો ડિલીટ થઈ જશે અને આપણો MP3 સોંગ આવી જશે મિત્રો। સોંગની છેલ્લે કીધું લાઇનની ફોટા પર ટચ કરવાનું, આ ઓપ્શન દબાવી દેવાનું મિત્રો, એટલે ફોટો પણ છેલ્લે આવી જશે આપણો। ફોટા પાછળ આગવાળી ઇફેક્ટ લગાવીશું મિત્રો। પ્લસનું આઇકન દબાવી દેવાનું, આપણે ઇમેજ એન્ડ વિડીયોમાં જવાનું, વિઝ્યુઅલમાં જવાનું, ઇફેક્ટની લિંક આપી દઈશ મિત્રો, તમારે ડાઉનલોડ કરી લેવાનું। પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો, બ્લીડિંગ ઓપેસિટીમાં જવાનું, લાઇટનમાં જવાનું મિત્રો અને સ્ક્રીન કરી લેવાનું પહેલાં। વધારાનો ભાગ હોય આપણે કટ કરી લેવાનો મિત્રો। આ ઇફેક્ટને આમ ખેંચી ફોટો અને પીએનજી વચ્ચે લઈ જવાનું મિત્રો। ઇફેક્ટ પર ઓકે આપી મૂવ એન્ટ્રન્સમાં જઈ મિત્રો, 3 નંબરના ઓપ્શન હોય છે, પીએનજીને આપણે ઝૂમ કરી લઈશું। પહેલા વાર ઓપ્શન પર જઈ આમ સેટ કરી લેવાનું મિત્રો। એક જતા રહીશું મિત્રો, આપણી ઇફેક્ટ લાગી ગઈ છે। હવે આપણે ટેક્સ લખીશું મિત્રો। ટેક્સ લખવા માટે પ્લસનું આઇકન દબાવી દેવાનું મિત્રો, 2 પાડેલા એના પર ઓકે આપી દેવાનું। કલર આપણે વ્હાઇટ કરી લેવાનો મિત્રો, સાઇઝ પણ થોડી વધારે લઈશું આપણે। ફોન્ટ પર આપણે ચેન્જ કરી લેવાનો મિત્રો, ઓકેના ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો। આપણે મૂવ એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈશું, આના ઉપર સેટ કરી લઈશું મિત્રો। બોર્ડર એન્ડ શેડોમાં જઈશું મિત્રો, 3 નંબરના ઓપ્શન પર ટચ કરીશું અને શેડો ઓન કરી લેવાનો મિત્રો આપણે। આ લાઈન જેટલા સુધી હોય તેટલા સુધી આપણે ખેંચી લઈશું મિત્રો। સ્પીડવાળા ઓપ્શન પર જઈ ઓપ્શન દબાવી દેવાનું મિત્રો, એટલે આપણી લાઈન આવી જશે એ પ્રમાણે। હવે આમાં ઇફેક્ટ લગાવીશું મિત્રો। ઇફેક્ટ લગાવવા માટે આપણે ઇફેક્ટમાં જઈશું, એડ ઇફેક્ટમાં જઈશું, ડિસ્ટોર્શનમાં ઓકે આપવાનું મિત્રો, બેન્ડવાળા ઓપ્શન પર ઓકે આપી દેવાનું, સ્ટાન્ડર્ડ સેટિંગમાં ઓકે આપવાનું મિત્રો। વચ્ચે એક પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો, છેલ્લે એક પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો। પહેલાં એક પ્લસનું આઇકન આપી દેવાનું મિત્રો,
પહેલાં પ્લસના આઇકન પર આપણે 100 પ્લસમાં 105.9 કરી લેવાનું મિત્રો. વચ્ચે આવી જવાનું. માઇનસમાં 0.2 કરી લેવાનું મિત્રો. છેલ્લે જતું રહેવાનું. છેલ્લે માઇનસમાં 111.9 કરી લેવાનું મિત્રો. બસ હવે આપણે બેક જતું રહેવાનું મિત્રો. ઇફેક્ટમાં જઈશું મિત્રો. સોરી મિત્રો, આ પ્લસના નીચેવાળા પર ઓકે પણ મિત્રો આમાં આને નીચે કરી લેવાનું. આ બાજુ જઈ આમાં આનો ઉપર કરી લેવાનું મિત્રો. આપણી ઇફેક્ટ લાગી ગઈ છે, જોઈ લો મિત્રો. બીજી લાઈન લખવા માટે આના પર ટચ કરીશું મિત્રો. કોપીવાળા પર જઈશું, કોપી લેયર કરીશું, ફરીથી આના પર જઈશું અને પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. એડિટમાં જવાનું, આ લાઈન કટ કરી લેવાની મિત્રો અને બીજી લાઈન લખી લેવાની આપણે. ઓકે ઓપ્શન પર ટચ કરી દેવાનું મિત્રો. આ લાઈન જેટલા સુધી હોય એટલા સુધી આપણે રાખવાની મિત્રો. સ્પીડવાળા ઓપ્શન પર જવાનું અને ઓપ્શન દબાવી દેવાનું મિત્રો, એટલે આપણી લાઈન ત્યાં સુધી આવી જશે. બીજી લાઈન લખવા માટે કોપીવાળા પર જઈશું અને પેસ્ટ લેયર કરી લેવાનું મિત્રો. એડિટમાં જઈ ટેક્સ કટ કરી આપણે બીજા ટેક્સ લખી લેવાના મિત્રો. ઓકેના ઓપ્શન પર ટચ કરી લેવાનું મિત્રો. આ રીતે કોપી પેસ્ટ કરીને લખી લેવાનું મિત્રો. હું તમને પ્લે કરીને બતાવી દઉં. વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.